દિયોદર વિધાનસભા ક્ષેત્રના લોકપ્રિય ધારાસભ્ય માનનીય મુરબ્બી શિવાબા ભુરિયા, સર્વે આગેવાનો, વડીલો, મુરબ્બીઓ, સમાજના ગૌરવ સમાન દેસાઈઓ, બહેનો, વડીલો, મુરબ્બીઓ, યુવાન મિત્રો, મારે તમારા બધાની સમક્ષ 3 દાખલા આપવાના છે. ભારત સરકારના મંત્રી પણ આપણા રહ્યા ગૌરવવંતા, પણ સરદાર મને બીજા દલુભાઈ કહેવાનું મન થાય છે, એવું કહે છે. મારે જેમ ગામડામાં ખેતરમાં બળદ અને આખલો હોય ને, ભેદ હોય ને, આ રાજકીય પક્ષોને ખેતી કરવા માટે બળદિયાઓની જરૂર હોય છે, આખલાની જરૂર. જો દલુભાઈ સમાજની નોકરી ના કરતા હોય, જો દલુભાઈએ સહકારી ક્ષેત્રમાં દોનારીઓને આત્મનિર્ભર કરવાનું કામ ના કર્યું હોત, તો આજે મને કોઈ એમ કહે કે વિપુલભાઈ તમે બીજા દલુભાઈ થજો. વિપુલભાઈ આખલોય રહેવા, જાગીરી પ્રજાની રહેવાની છે. અહીંયા દિયોદરમાં પત્રકાર મિત્રો, મારે તમને પ્રશ્ન પૂછવો છે. અહીંયા દિયોદરમાં રેલી નહીં પણ રેલો કાઢવાની છૂટ મળે છે, અને વિસનગરમાં રેલી કાઢવાની એ છૂટ અર્બુદા સેનાને કેમ નથી મળતી? શું દિયોદરના માનનીય ધારાસભ્ય શ્રી અર્બુદા સેનાના સમર્થક છે, તો વિસનગરના ધારાસભ્ય શ્રી શું અર્બુદા સેનાના વિરોધી છે? પ્રશ્ન છે ભાઈ. લોકશાહીમાં એક નાગરિક તરીકે દેશના પ્રશ્ન પૂછવાનો હક અને અધિકાર છે. પ્રશ્નો પૂછવા પડશે. જેમ તમને આખલા અને બળદનો ભેદ શીખવાડ્યો ને, એમ હવે અંગ્રેજ કોણ અને ગદ્દાર કોણ, આ ભેદ પણ કરતા શીખવો પડશે. જે અંગ્રેજો જતા રહ્યા, પણ જે ભાગલા પાડો અને રાજ કરોની નીતિઓ ખતર કરી રહ્યા છે, એ અંગ્રેજો છે. આ અંગ્રેજોને ઓળખી બતાવવાનું કામ સમાજના વડીલો, મુરબ્બીઓ, અહીંયા મંચ ઉપર જે કોઈ પણ બેઠા છીએ, આ અંગ્રેજોને ઓળખી બતાવવાનું કામ અમે કરશું. પણ ગદ્દારોને ઓળખવાની સમજણ સમાજે જાતે કેળવવી પડશે. આજના ચૌધરી સમાજ જાગૃત થઈ શકશે, એક થઈ શકશે, નેક થઈ શકશે. અને જો પ્રગતિ કરવી હોય, જે સમાજનો આગેવાન ડરપોક થઈ જાય, સમાજ પ્રગતિ કેવી રીતે કરશે?
જો આપણે પ્રગતિ કરવી હશે તો આપણે અંગ્રેજો અને ગદ્દારો બંનેને ઓળખવા પડશે, ચેતવું પડશે. ઈર્ષા છે, ઈર્ષા. મુરબ્બી શિવા કાકાએ બહુ હાનમાં કીધું, ઉતાવળિયા નિર્ણય ના કરતા, ધીર ગંભીરથી નિર્ણય કરજો. આગળ વધો તો પાછા ના પડતા. શિવાબા અર્બુદા સેના હવે આગળ ના આગળ જ માતાજીની કૃપાથી જવાની છે. આજે અમને ઈશારામાં કીધું કે લખાણ પટ્ટી આડી અવળી ના કરતા. એ કઈ લખાણ પટ્ટી? એ આ સોશિયલ મીડિયા તમારું. આ સોશિયલ મીડિયા બે વાતનો ભેદ કરતા શીખે જવાનીઓ. આવો, એક છે લોકપ્રિયતા અને બીજી છે વિશ્વસનીયતા. સમાજના આગેવાનો લોકપ્રિય નહીં હોય તો ચાલશે. લોકપ્રિયતા તો આજે મદારીઓની ને તરગાઓની છે. પણ સમાજના આગેવાનો વિશ્વસનીય રહેશે. આજના ચૌધરી સમાજનો આગેવાન એ ભરોસાપાત્ર આગેવાન હશે. એ સમાજના છેવાડાના વ્યક્તિનું જ નહીં પરંતુ સમગ્ર જનતાના છવાડાના વ્યક્તિનો વિચાર કરશે અને અનુભવી ભલું થઈ શકશે કે કેમ એ પ્રમાણે નિર્ણયો કરશે. અહીંયા મુરબ્બી આગેવાનોને ના ખબર હોય તો ગઈકાલે અર્બુદા સેનાની પ્રદેશના હોદ્દેદારોની મીટિંગ હતી. એ પ્રદેશના હોદ્દેદારોની મીટિંગમાં આગામી ગાંધી જયંતિ 2 ઓક્ટોબર એ ઉજવવાનો નિર્ણય અર્બુદા સેનાએ કર્યો છે. અર્બુદા સેના પત્રકાર મિત્રો સમજી લે, અર્બુદા સેના મહાત્મા ગાંધી ચિંધ્યા માર્ગે ચાલશે. અમારા સમાજને ગોડસેની વિચારસરણીના નથુરામ ગોડસે નથી જોઈતા. અમે સત્યના માર્ગે ચાલશું. અમે અહિંસક રીતે ચાલશું. અમે ક્યાંય અન્ય બાબતોમાં ભય મુક્ત થવાનું છે. સમાજે ભય મુક્ત, ભ્રષ્ટાચાર મુક્ત થવાનું છે. સમાજે યુવાનોએ ગાંધી ચિંધ્યા માર્ગે ચાલવું હોય તો વ્યસન મુક્તિએ કરવું પડશે. 2 ઓક્ટોબરે વ્યસન મુક્તિના કાર્યક્રમો કરવાના છે. સ્વચ્છતા અભિયાનના કાર્યક્રમો કરવાના છે. સત્ય અને અહિંસાના માર્ગે રેડ ક્રોસ સાથે આપણે કોઈનું લોહી પીવાનું નથી પરંતુ લોહીનું દાન કરવાનું કામ 2 ઓક્ટોબરે કરવાનું છે. રાષ્ટ્રના ઘડતરમાં, દેશના વિકાસમાં યોગદાન આપવાનું છે. યોગદાન આપવાનું છે. સમય બદલાતો જવાનો છે. આપણે જાતે છે આપણું રક્ષણ કરતા શીખવું પડશે. મને યાદ છે 25 વર્ષ પહેલા હું જયારે ભાભરમાં આવ્યો તો મારી પાસે માંગણીઓ, અમને અમારા પાકના રક્ષણ માટે થઈને વિપુલભાઈ તમે ઘોડેસવાર પોલીસો આપો. કીધું એક ઘોડેસવાર પોલીસ જોડે શું છે જે તમારી જોડે નથી? તો એની જોડે વધારાની એક બંદૂક હોય તો જેટલાના લાયસન્સ જોઈતા હોય માંગજો, હું આપીશ તમને લાયસન્સ.
25 વર્ષ પહેલા પણ જાહેરમાં કહ્યું હતું ને આજે પણ જાહેરમાં કહું છું, સમાજે પોતાનું રક્ષણ કરવું પડે. સમાજના છેવાડાના વ્યક્તિએ પણ પોતાની ખેતી અને પોતાનું પશુધન જાળવવું પડે. આજે બનાસ ડેરી 50 લાખ લીટર કરતા પણ મોટી થાય, એનો અર્થ શું થયો? એનો અર્થ એવો થયો કે આ જિલ્લામાં 2 લાખ કરતા પણ વધારે ગાયો અને પશુધન છે. 2 લાખથી વધારે. આ લંપી વાયરસમાં 2% મરી જાય તોય 4000 થઈ. પત્રકાર મિત્રો, ગામે ગામ સમગ્ર ઉત્તર ગુજરાતમાં જે પરિસ્થિતિ થતી જાય. હું ગયો તો ટેટોડા, લંપી વાયરસ માટે થઈને આખી ગૌશાળામાં જુદી વ્યવસ્થાઓ કરી અને રજૂઆત શું કરી? તો રજૂઆતમાં મને કહ્યું કે વિપુલભાઈ, સરકારે 500 કરોડની જાહેરાત કરી છે, પણ હજી સુધી 1 કરોડ અમાર સુધી આવ્યો નથી. અને તમારું ચાલે તો માઇક ઉપરથી કહેજો, જેથી કરીને આચાર સંહિતા પહેલા પૈસા આવે. લંપી વાયરસમાં કોઈ ગંભીર નહીં રહે. કોરોના માટે માણસોને બચાવવા માટેના ઓક્સિજન પ્લાન્ટો ડેરીઓ પાસે કરાવવાના, અને ગાયો મરતી હોય, ગાયો માતા મરતી હોય, એની કોઈને ચિંતા નહીં હોય. નેશનલ ડેરી ડેવલપમેન્ટ બોર્ડ, જય જવાન જય કિસાનના નારા જ્યારે દેશમાં ચાલતા હતા ત્યારે એની સ્થાપના થઈ હતી. દેશમાં શ્વેત ક્રાંતિ પહેલી અને બીજી ના માધ્યમથી ભારત સરકારના રૂપિયાથી 180 ડેરીઓ અને ખાણદાણના કારખાના ભેટમાં ગુજરાતની, રાજસ્થાનની, હરિયાણાની, પંજાબની ડેરીઓને ભેટમાં આપવામાં આવી હતી. કે છે વડુ મથક ગુજરાત છે. અરે વડુ મથક ગુજરાત હોય તો ગુજરાતના મુખ્યમંત્રીએ જ્યારે કામધેનુ યુનિવર્સિટી બનાવી ત્યારે નેશનલ ડેરી બોર્ડ શું ઊંઘતું તું? હજી શું ઊંઘે છે? આ નેશનલ ડેરી ડેવલપમેન્ટ બોર્ડના હસ્તગત એક માનસી ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટ્રેનિંગ ચાલી રહી છે મહેસાણા. અહીંયા બનાસકાંઠામાં ગલબા કાકાના નામે ગલબાભાઈ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટ્રેનિંગ હતી. બનાસ ડેરી તો એમને એમ લાગ્યું છે કે આપણે લાવો ત્યારે ગલબા કાકાને હવે સોંપી દઈએ આ ઇન્સ્ટિટ્યૂટને, ડેરીને. પણ દૂધસાગર ડેરીએ દારૂવેડામાં દૂધ મોતીસાગર ભવન ના ઉદ્ઘાટનમાં દેશના કૃષિ અને પશુપાલનના કેબિનેટ મંત્રી શ્રી માનનીય રાધા મોહન સિંહજીને જ્યારે બોલાયા ત્યારે અમે અમને વિનંતી કરી કે આ એનડીડીબી એક MIT ચલાવે છે, માનસી ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટ્રેનિંગ. ડેરી ટેકનોલોજીની તો કોલેજ અમે કરી છે, પરંતુ પશુધનની પણ જરા ચિંતા થઈ જાય, ગાય ભેંસની ચિંતા થાય, એના માટે આ કામધેનુ યુનિવર્સિટી બની છે. તો વેટરનરી કોલેજ કરવાનો વિચાર કરી રહ્યા છે, અને એમાં જો સંસ્થા મળે તો વેટરનરી કોલેજ સારી રીતે થાય. એટલે હમણે 5 વર્ષ દરમિયાન
વખતો વખત હું ગ્રાણી કરું એટલે મને જવાબમાં શું આપ્યું છે ગો? એમણે મને એવો સ્પષ્ટ જવાબ આપ્યો કે વિપુલભાઈ, આ ફાઇલ લઈને હું દેશના વડાપ્રધાન અને આપના જિલ્લાના ગૌરવ એમને મળ્યો હતો અને એમને મને એવું કીધું છે કે આ ફાઇલ તમે મારા ટેબલ ઉપર મૂકીને જાઓ, વિપુલભાઈને કહેજો કે મને મળી લેશે, હું કરી લઈશ. બનાસ ડેરીના મેનેજિંગ ડાયરેક્ટર પણ 10 વર્ષ સુધી નેશનલ ડેરી ડેવલપમેન્ટ બોર્ડમાં રહ્યા. દિયોદરની સભા તરીકે શું આપણે એક ઠરાવ કરશું કે નેશનલ ડેરી ડેવલપમેન્ટ બોર્ડ અહીંયા બનાસકાંઠામાં એક વેટરનરી ડેરીની કોલેજ તો કરે, આજે શિક્ષણની સાથે સાથે રોજગારીનું પણ મહત્વ છે. હવે ક્યાં સુધી ભાઈ તમે અમને ગુલામ રાખશો? ક્યાં સુધી આ શર્મા, વર્મા, માથુર, ગુપ્તા, હું અહીંયા બનાસકાંઠાના દોનારીઓના દીકરા અથવા દીકરી એક વેટરનરી ડોક્ટર બની શકી એમ નથી. દેશના વડાપ્રધાને આજે રાજમાં કામધેનુ યુનિવર્સિટી કરી હોય તો આ રાજમાં આજે એનડીબી કરી શું રહીશ? આજે લંપી વાયરસનો આવો ભયંકર સ્થિતિનું સર્જન થતું હોય, એનડીડીબી કરી શું રહી છે? દોનારીઓ, ગુજરાતમાં શું લખ્યું છે તમને ખબર છે? આજે ભાષણોમાં શાઇનિંગ ઇન્ડિયા, સ્માર્ટ સિટી, પણ 25 વર્ષ થઈ ગયા વિપુલભાઈની સરકારને, મેં હજી ગોકુળ ગ્રામ ફરી સાંભળ્યું નથી. હું ગોકુળ ગ્રામનો જયારે મંત્રી હતો ત્યારે ચિંતા કરતા હતા, લમણો ગામડા તરફ હતો, માણસોના પીવાના પાણીની હાથે ઢોર ઢાખરના હવાળાની ચિંતા થતી હતી, ગામતળની જમીનની ચિંતા થતી હતી, ગૌચરની ચિંતા થતી. લમણો રાખો. આજે બહારથી બધું દેખાતું પણ મૂળમાં હજુ મોડું નથી થયું. એ જો સ્માર્ટ સિટી કરવા હશે તો એ સ્માર્ટ સિટીમાં જે પેલો સાયકલ ઉપર કેન લઈને ફેરીઓ ફરી રહ્યો છે, છૂટક દૂધ વેચી રહ્યો છે, એના ઉપર પેલા પ્રતિબંધ મૂકો તો સ્માર્ટ સિટી એ થશે અને અમૂલ દૂધે વેચાશે. સહકારિતા દેશમાં પ્રથમ નંબર ઉત્તર પ્રદેશ આવી જાય દૂધ ઉત્પાદનમાં, પરંતુ હજુ પણ ઉત્તર પ્રદેશનું 2% દૂધ સહકારી ક્ષેત્રમાં આવે છે અને ગુજરાતનું સંપૂર્ણ દૂધ અને મુખ્યત્વે ઉત્તર ગુજરાતનું સંપૂર્ણ દૂધ જો આજે અમૂલ ફેડરેશનના માધ્યમથી સહકારી ક્ષેત્રમાં આવતું હોય તો એના કારણો સમજીએ. પદ્મભૂષણ આપવાનો હોય તો સ્વર્ગસ્થ ગલબા કાકાને પદ્મભૂષણ આપીએ. આ સહકારી સંસ્થા ઉભી કરી છે, આ દોનારીઓની માલિકીની સંસ્થા છે. એનડીડીબી આજે વેપાર કરે છે. પેલા ગુજરાતમાં આપણે કહેવત સાંભળી છે, જેનો રાજા વેપારી એની પ્રજા. તો આ એનડીડીબી આજે શેનો વેપાર કરી રહી છે? તો ગઈકાલે બનાસકાંઠાના રાધનપુરના સપૂત સ્વર્ગસ્થ મેમાભાઈ પટેલ એમને અમે જે ગુજરાત ડેરી વિકાસ નિગમ જીડીડીસી ના અધ્યક્ષ કર્યા હતા, એ જીડીડીસી પણ અમને વેચી ખાધું એટલું જ નહીં,
એ એનડીડીબી આજે માહીના માધ્યમથી પ્રોડ્યુસર કંપની એટલે કે બિન સહકારી વ્યવસ્થાથી સ્પર્ધા આજે અમૂલ ફેડરેશન હાથે કરી રહ્યા છે. દિશા વિહીન થતું જાય છે. દિશાઓ નથી. જ્યારે દિશાઓ વિહીન તંત્ર થતું જતું હોય ત્યારે સમાજના આગેવાનોની ફરજ બને છે કે યોગ્ય દિશા મળી રહે. કહીએ આપણા જોરશોરથી કે નેશનલ ડેરી ડેવલપમેન્ટ બોર્ડે આ પ્રોડ્યુસર કંપનીના માહીના નામે ગુજરાતમાં બિનજરૂરી અમૂલ ફેડરેશન સાથે સ્પર્ધા કરવાનું બંધ કરે અને જે સાચું પાયાનું કામ છે ગાય અને ભેંસનું એનું સેવા કરવાનું કામ ચાલુ કરે અને વેટરનરી કોલેજ બનાવે કામધેનુ યુનિવર્સિટી હેઠળ. સાચી દિશા, સાચું માર્ગદર્શન આપવાનું કામ પણ આપણે બધાએ સહિયારી રીતે કરવાનું છે. સમાજના ઘણા બધા યુવાનો આજે જે બાઇક રેલીમાં જે જવાનિયાઓ આવે છે એ શું વિપુલભાઈની સરકારનો એમણે સ્વાદ કોઈ ચાખ્યો છે? તો વિપુલભાઈને જે કોઈ પણ ભૂતપૂર્વ કરવા નીકળ્યા હોય એ બધાને વિપુલભાઈ અર્બુદા સેનાના માધ્યમથી કહી રહ્યા છે, અમે ભૂતપૂર્વ નથી, અમે તો અભૂતપૂર્વ છીએ. જેને પણ સ્વાદ બાકી રહી ગયો હશે એ સરકારનો હોય કે ફેડરેશનનો હોય, આ બધાને સ્વાદ આપવાનું કામ પણ અર્બુદા સેના કરવાની છે. ટેસ્ટ ઓફ ઇન્ડિયા એ પહેલા ટેસ્ટ ઓફ ગુજરાત છે અને પછી એમાંય ટેસ્ટ ઓફ ઉત્તર ગુજરાત છે અને એમાંય ટેસ્ટ ઓફ અર્બુદા સેના છે. આ વાત જોરશોરથી દિયોદરમાં આવીએ એટલે આમ છાતી ગદ ગદ ફૂલી જાય. અર્બુદા સેનાનું તમે બધા સંગઠન જ નથી કરી રહ્યા, તમે બધા જોરશોરથી સંગઠન કરી રહ્યા છો. આપ સર્વેને ખૂબ ખૂબ અભિનંદન પાઠવવાનું મન થાય. ખૂબ ખૂબ અભિનંદન. રાજકીય પક્ષોમાં કાર્યકર્તાઓ સાથે ન્યાય અન્યાય એ કોઈ નવો વિષય નથી હોતો. અમારા ત્યાંના સાંસદ હતા બેન જયશ્રીબેન, એ પહેલી લોકસભાની ચૂંટણી લડતા હતા એટલે વિપુલભાઈ ડમી ઉમેદવાર હતા. બોલો, પહેલી વખત જીતાડ્યા હશે, નવા હોય એટલે વિપુલભાઈ ડમી રાખ્યા હશે, અને બીજી વખત વિપુલભાઈને એમ કહેવામાં આવે છે કે વિપુલભાઈ તમારે એમનો પ્રચાર નથી કરવાનો. કેશરભાઈ, આ જે લોકો વિપુલભાઈને એમ કહેતા હશે કે તમારે જયશ્રીબેનનો પ્રચાર નથી કરવાનો, એ પક્ષને તો એવું જ કહેતા હશે ને કે વિપુલભાઈ સહકાર આપતા નથી, કે બીજું કહેતા હશે. આપણે બધા સમજદાર થઈએ. હું બાબરમાં આવ્યો હોઈશ એ વખતે કોઈ અંગ્રેજો વિપુલભાઈને મળ્યા નહીં હોય એમ માનો છો તમે? તો તમારા જિલ્લાના જ અંગ્રેજો, એક નહીં બબે મહાનુભાવ મને મળેલા છો કે ના જતા સમાજની મીટિંગમાં. અને આ અંગ્રેજો મને એકલા ના પાડતા છે એવું નહીં, આ તો શિવાબા કાકા હતા તે આયા કે શિવાબાને ના પાડતા હશે.
આવા અંગ્રેજો બધે રહેવાના છે. અંગ્રેજોથી સાવચેત રહીએ. સમય થયો છે. આજે શિક્ષણની ભૂખ જે બનાસકાંઠાની ખુલેલી દેખાય છે. આજે બનાસકાંઠાનો યુવાન ગાંધીનગર અને અમદાવાદ શિક્ષણની ભૂખમાં બહુ ભણ્યો, પણ એવું નથી ભણ્યો કે મને રોજગારી સારી રીતે મળે. આજે સ્થિતિ એવી થતી જાય છે કે સમાજનો યુવાન આગળ નીકળી ગયો છે અને સમાજના આગેવાનો પાછળ રહી ગયા છે. એ યુવાનની અપેક્ષાઓ છે કે મારે યુપીએસસી ની પરીક્ષા ક્લિયર કરવી છે, મારે જીપીએસસી ની પરીક્ષા ક્લિયર કરવી છે. પણ આપણા સમાજના કેટલા લોકો યુપીએસસી જીપીએસસી ક્લિયર કરી અને કરી એ નોકરીમાં ના જતો રહે તો વળી પાછો આ બેકારીનો ધંધો જાહેર જીવનનો કરે. આપણે એવા જવાનિયાઓ કે જે જીપીએસસી એ ક્લિયર કરતા હોય, યુપીએસસી એ ક્લિયર કરતા હોય, એવા જવાનિયાઓ જે સ્પર્ધાત્મક જેઈઈ ની પરીક્ષાઓ આપતા હોય, કેટની પરીક્ષાઓ આપતા હોય. હું એલડી એન્જિનિયરિંગમાં ભણતો હતો ત્યારે મને ખબર નહોતી કે આ પેલું ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ મેનેજમેન્ટ IIM કે આમાં પ્રવેશ મેળવવો હોય તો કેવી રીતે મળશે. આપણે તો માણસોની હરાજીમાં ક્યાં સમજણ પડે. આપણે તો ગાય ને ભેંસની હરાજીની સમજણ હોય. આજે દોનારીઓ ગાય ને ભેંસની જે કિંમત આવતી હોય, આજે આવી સંસ્થાઓ જે IIM કહેવાય, મેડિકલમાં એમ્સ કહેવાય, એન્જિનિયરિંગમાં IIT કહેવાય, એવી સંસ્થાઓમાં પણ હરાજી લાગે છે અને હરાજીમાં કરોડ કરોડ રૂપિયાના પગારો બોલાય છે. કરોડ કરોડ રૂપિયાના. અને એ જે કરોડ કરોડ રૂપિયાના પગારો અહીંયા બોલે છે, એ ઈર્ષા કરે છે કે આ દોનારી લખપતિ ક્યાંથી થઈ ગઈ. એટલે આ છામ ઉતર કરે છે, લોહીનો પરસેવો કરે છે. આના ઉપર આ જીએસટી દૂધ ઉપર ના મોખાય, તમે કોઈ બોલવું પડશે. બધી બકરીઓ બે થઈ જશે તો સમાજનું શું થશે? કોઈ કે બોલવું પડશે. અને એ ભૂમિકા અર્બુદા સિન્હા કરશે એવો મને વિશ્વાસ. આખરે આ કળિયુગમાં રાજકીય પક્ષોની નોકરીઓ કરવા વાળા તો અનેક લોકો મળવાના, પણ સમાજની નિષ્ઠાપૂર્વક નોકરી કરવા વાળા લોકો ખૂટતા જાય છે, ખૂટતા જાય છે. આ 2 ઓક્ટોબરે આપણે જે કોઈ પણ કાર્યક્રમો કરીએ છીએ એમાં તાલુકા દીઠ આજના ચૌધરી સમાજના જે કોઈ પણ આગેવાનો એ મહાત્મા ગાંધીના ચિંધેલા માર્ગે ગ્રામ સ્વરાજનું કામ, ગ્રામ શિક્ષણનું કામ, સમાજની સંસ્થાઓના દેસાઈઓના જેમ માલાભાઈ ને વિરભણભાઈ ને એ જેમણે સમાજની જ નોકરી કરી છે ને કોઈ રાજકીય પક્ષોની નોકરીઓ નથી કરી, આવા લોકોનું સન્માનવાનું કામ અર્બુદા સિન્હા કરશે. અર્બુદા સિન્હાએ આ સમાજની શ્રેષ્ઠીઓ કે જેમણે આખું જીવન સમાજના શિક્ષણ માટે, ઉત્થાન માટે, જાગૃતિ માટે, એકતા માટે, સમરસતા માટે ગુજાર્યું હોય, એમના આશીર્વાદ લેવાનું કામ જો અર્બુદા સિન્હા નહીં કરી શકે તો અર્બુદા સિન્હા કશું નથી કરી શકે. આ યાદ રાખવું પડશે. મહાત્મા ગાંધીજીના જન્મ દિવસે જયારે આપણે ઉજવણી કરવાના તો તાલુકે તાલુકે યાદીઓ બનાવીએ
યાદીઓ બનાવી. આ અમારા સમાજના શ્રેષ્ઠી છે, આ અમારા સમાજના વડીલ છે, આ અમારા સમાજની પાઘડી છે. 60 વર્ષ સુધી આપણા સમાજનું રક્ષણ કરવાનું કામ આ પાઘડીઓએ કર્યું છે. તો હવે આપણે એમને સન્માનવાનું જો ભૂલીશું, એમના માર્ગે ચાલવાનું જો ભૂલીશું, એમણે કીધું હોય જરા ધીમે ધીમે, તો જરા ધીમે ધીમે પણ સાંભળવું પડશે. દિયોદરમાં ખૂબ મોટી સંખ્યામાં આપ સર્વે લોકોએ જે ભાવથી, માનથી, પ્રેમથી મને યાદ કર્યો છે. સમાજે ઘણી બધા રિવાજો અને કુરિવાજોમાંથી પણ આપણે બહાર નીકળવાનું છે. આપણે વેટરનરી કોલેજની માંગણી કરતા આવીએ તો સાથે સાથે આપણે સંકલ્પ પણ કરવો પડશે કે અમે પશુપાલન વૈજ્ઞાનિક ઢબે કરીશું. અમે પશુપાલનમાં ભુવાઓ નહીં હોદવા જઈએ, રમેણો નહીં કરીએ. ગાય ભેંસ મોદી થઈ છે તો ડાક્ટરને બોલાવીશું, કરવું પડશે ને. અને જે તો અંધશ્રદ્ધાથી મુક્ત કરવાનું કામ પણ આપણે અર્બુદા સેનાએ કરવું. હમણાં જે નિયામક મંડળ આ બ્રાઝિલની મુલાકાતે જઈ આવ્યું, શિવાભા, એ તમને ખબર છે બ્રાઝિલ શું જોવા ગયા હતા? તો એ બ્રાઝિલે જે જુનાગઢની ગીર ગાય એના ઉપર જે કામ કર્યું છે, એમ્બ્રિયો ટ્રાન્સપ્લાન્ટ કરવાના પણ જે કામ કર્યા છે, એ જોવા ગયા છે. અને મને સંપૂર્ણ અને પ્લાસ્ટિકની કોથળીઓ 2 કિલો 5 કિલો અને રાષ્ટ્રમાતાએ જાહેર કરવી પડશે ને એને ખાનદાનની ચિંતા કરવી પડશે. અંત્યોદય યોજનામાં લઈએ, પશુપાલનને મનરેગામાં લઈએ, જમીન વિહોણી દોનારીઓનો પણ વિચાર કરીએ. ગાયના આપણી માતા સમજીને પૂજન કરી આ દોનારીઓએ જે કંઈ પણ મહેનત મજૂરી કરતા આવ્યા છે એની જાળવણી કરીએ. આ આપણે ખૂબ ખૂબ અભિનંદનનું કામ છે. આ સત્કાર સમારંભો કરતા આવીએ તો એમાં ગાંધી જયંતિના દિવસે તાલુકાની જે પહેલી બહેન વિચાર અને આપણે બધાએ જાગૃત થઈએ, સમજદાર થઈએ, એક થઈએ. છેલ્લે મુરબ્બી શિવાભા ની નાદુરસ્ત તબિયત હતી છતાં પણ તેઓ જે ઉપસ્થિત રહ્યા અને પ્રેમથી રંગે ચંગે રેલીઓ કાઢીને મારો જે સ્વાગત કર્યું છે એ બદલ મારે તમને બધાને કહેવું છે, રાજની સરકારોને મારામાં ભરોસો હોય કે ના હોય, પણ તમને બધામાં જે મારામાં વિશ્વાસ તમે સર્વે મૂકી રહ્યા છો એ બદલ આપ સર્વેનો ખૂબ ખૂબ ઋણી છું, ખૂબ ખૂબ આભારી છું. અને મને વિશ્વાસ છે કે આપણા બધાના સહિયારા પ્રયત્નોથી આપણી નવી પેઢી, આપણું ભવિષ્ય ખૂબ જ ઉજ્જવળ નિર્માણ થાય એના આપણે બધાએ સહિયારા પ્રયત્નો કરવાના છે. બધાનો ખૂબ ખૂબ આભાર. સત્યમેવ સત્યમેવ અર્બુદા માત કી. માતાજીની પ્રેરણા અને કૃપા આપણા બધાએ ઉપર જળવાઈ રહે એ પ્રાર્થના કરી વિરમીશ. જય હિન્દ. ખૂબ ખૂબ આભાર સાહેબ શ્રીનો. આપણા સૌના જોડા